जय मुरलीधर विद्यार्थी मित्रों, आज ना लेक्चर में आप सबनु स्वागत करू छू। विषय गणित धोरण 6 चेप्टर नंबर 3 जेमा आपणे स्वाध्याय 3.7 जोवानुं छे, तेनो प्रश्न नंबर 5 के 8 10 अने 12 थी विभाज्य 3 अंकोनी सौथी मोटी संख्या शोधो। तो आनी अंदर आपणे शुं करवुं पड़े के भाई 8 10 अने 12 त्रणेय थी विभाज्य थाती होय तो आपणे शुं करवुं पड़े, लसा लेवो पड़े। शुं लेवो पड़े? लसा अ। तो चलो आनो लसा लईए के स्वाध्याय स्वाध्याय 3.7 ओके, एनो प्रश्न नंबर केटलो छे? प्रश्न नंबर 5। तो आपने कई कई संख्या आपेली छे, 8 10 अने 12 थी विभाज्य होय एवी त्रण सौथी मोटी संख्या आपणे जोवानी छे। तो एनो लसा लईए 8 10 अने 12। तो अहीं तमे जोई शको छो के 8 बेकी संख्या छे, 10 बेकी संख्या छे अने 12 पण शुं छे? बेकी संख्या छे। तो 2 वडे भाग हालशे, तो 2 वडे आपणे एनो ભાગાકાર કરીએ तो 8 ભાગ્યા 2 કરીએ તો 4 આવશે, 10 ભાગ્યા 2 કરીએ તો 5 આવશે અને 12 ભાગ્યા 2 કરીએ તો 6 આવશે ઓકે। ત્યારબાદ 4 છે એ બેકી સંખ્યા છે એટલે 2 વડે વિભાજ્ય, 5 ન ભાગી શકાય, 6 બેકી સંખ્યા 2 વડે ભાગી શકીએ ઓકે। તો 2 વડે ભાગીએ તો 4 ને 2 વડે ભાગીશું તો 2 આવશે, 5 એમ ન, 6 ભાગ્યા 2 કરીએ તો કેટલા થશે? 3। ત્યારબાદ હવે કોઈ બીજી સંખ્યા છે કે આપણે 2 વડે ભાગી શકીએ છીએ? તો કે હા, આ 2 છે એ હજુ 2 વડે ભાગી શકીએ, 5 અને 3 ન ભાગી શકીએ કેમ કે એકી સંખ્યામાં આવશે। તો 2 વડે ભાગીએ તો અહીંયા 1, અહીંયા 5, અહીંયા 3 એમ ન। ત્યારબાદ શું છે કે ભાઈ 3 ને અહીંયા ક્રમિક આવે ને તે રીતે આપણે ભાગતું જવાનું। તો 2 પછી શું આવશે અવિભાજ્ય અવયવની અંદર? તો કે 3। તો 3 ને આપણે ભાગી શકશું 1 એમનમ, 5 એમનમ, ત્યારે 3 વડે 3 ને ભાગીએ બરોબર છે તો 1 આવશે। હવે કેટલા વડે? અહીંયા 1 આવી ગયો, અહીંયા 1 આવી ગયો, હવે 5 વડે ભાગવું પડશે તો ભાગ્યા 5, 1 1 અને 1, જો નીચે અહીંયા 3 એકડા આવી ગયા છે તેથી આ બધા જ અવિભાજ્ય અવયવ મળી ગયા। તો તેથી આપણે 8 10 અને 12 નો લસાઅ લઈ લઈએ। તો તેથી 8 10 12 નો લસાઅ શું મળશે આપણને? 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5। તો 3 વખત બગડો, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ઓકે। તો હવે આનો શું કરવાનું થશે આપણે? ગુણાકાર। તો ગુણાકાર કરીએ, 5 3 15, 15 2 30, 30 2 60, 60 2 120, કેટલો આપણને લસાઅ મળ્યો છે? 120 લસાઅ મળેલો છે ઓકે। હવે શું કરવાનું કીધું છે કે 3 અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા, પ્રશ્ન નંબર 5 ની અંદર શું કીધું છે કે 3 અંકની સૌથી મોટી સંખ્યા શોધો કે 8 10 અને 12 વડે વિભાજ્ય હોય। એટલે અત્યારે તો આપણને ખબર નથી કે કઈ સંખ્યા છે, તો આપણે ધારી લેવાનું કે 3 અંકની, 3 અંકની સૌથી મોટી સંખ્યા કઈ છે? 999। જ્યાં 999 આપણને 3 અંકની જે સૌથી મોટામાં મોટી સંખ્યા મળી છે એને આપણે 120 વડે ભાગી નાખવાનો, ભાગાકાર કરીએ 120 વડે। તો 999 ભાગ્યા 120, 12 8 96 થાય, 12 8 કેટલા થાય? 96। અહીંયા 1 શૂન્ય છે એટલે 96 ની પાછળ શૂન્ય લાગશે એટલે કેટલા થશે? 960। 9 માંથી 0 જાય તો 9, 9 માંથી 6 જાય તો 3 અને 9 માંથી 9 ગયા એટલે 0। તો શેષ કેટલી વધે છે? 39। આપણને શેષ કેટલી મળી છે? 39। તેથી આપણે લખી શકીએ કે 999 ને 120 વડે ભાગતા શેષ 39 મળે।
ओके तो हवे आपने शुं कीधुं तुं के आठ दस अने बार थी मोटामां मोटी त्रण अंकनी एवी कई संख्या जे शोधी शकीए तो आपणे तेथी लखवानुं के आठ दस अने बार थी भागी शकाय ते संख्या कई मळशे आपणने तो के कई मिली मोटा मोटी संख्या तो के त्रण अंकनी सौथी मोटी संख्या माइनस शू बात करव पड़े अपने शेष शू बात करव पड़े शेष अहीं अपने आगला दाखला नी अंदर प्रश्न नंबर चार नी अंदर लसा उमेरेलो हतो शू काम केम के न्या आपणे सौथी नानामां नानी संख्या गोतवानी हती एटले त्रण अंकनी अने अहीं सौथी मोटी संख्या छे एटला माटे आपणे लसा उमेरता नथी तो नौ त्रण अंकनी मोटामां मोटी संख्या कई छे 999 तो 999 माइनस शेष केटली मिली तो के 39 बराबर बाद करिए 999 माइनस 39 करिए तो केटली मळशे 960 आ जे संख्या छे 960 ए 8 10 अने 12 थी भागी शकाय तेवी त्रण अंकनी सौथी मोटामां मोटी संख्या छे तेथी आपणे कही शकी के आ मागिया मुजबनी त्रण अंकनी संख्या 960 छे ओके अहीं आपणो प्रश्न नंबर 5 पूरो थाय छे शुं कर्युं के आपेली संख्यानो सौथी पहेला लसाअ लीधो लसाअ आपणने केटलो मळ्यो 120 आपने खबर नहोती एटले सौथी मोटामां मोटी संख्या 999 त्रण अंकनी लई लीधी एने आपणे लसाअ वडे भागाकार कर्यो अने भागाकार करीने आपणे शुं कर्युं छे आपणे शेष मेळवी अने पछी आपणे एमांथी बाद कर्युं तो कई संख्या बनी 960 तो 960 छे ई 8 10 अने 12 वडे विभाज्य छे ओके त्यार पछीनो प्रश्न शुं छे तो के जुदा जुदा रस्तानी तन ट्राफिक लाइट अनुक्रमे 48 सेकंड 72 सेकंड 108 सेकंड पछी बदलाय छे जो ते एक साथे सवारे 7 वागे बदलाय तो ते फरीथी एक साथे क्यारे बदलाशे तो अहीं आपणने त्रण ट्राफिक सिग्नल नी वात करी छे आपणे ज्यारे चोक पड़तो होय चोकड़ी पड़ती होय हाईवे उपर छे के कोई पण जग्याए त्यां आपणे ट्राफिक सिग्नल जोवा मळतो होय छे दोस्तो तो एनी अंदर त्रण प्रकारनी लाइट होय छे लाल लीली अने पीळी तो त्रणेय छे ई एक लाइट छे 48 सेकंडे बीजी लाइट छे 72 सेकंडे अने त्रीजी लाइट छे ई 108 सेकंड पछी बदलाय छे तो ते सवार ए एक साथे सवारमां 7 वागे बदलाय त्रणेय लाइट जे छे ई एक साथे बदलाय छे केटला वागे सवारमां 7 वागे तो आवुं फरीथी केटला वागे बने छे ते आपणे जोवानुं छे तो आ त्रणेय लाइट ભેગી ક્યારે શું કરીએ ગુસાઅમાં આપણે અલગ અલગ કરવું પડે છે અને જ્યારે લસાઅ લઈએ ત્યારે આપણે ત્રણેય સંખ્યાને ભેગી કરી દેતા હોઈએ છીએ તેથી અહીંયા પણ આ દાખલાની અંદર શું લેવું પડશે દાખલા નંબર 6 ની અંદર લસાઅ લેવો પડશે પ્રશ્ન નંબર 6 48 72 અને 108 તો આનો લસાઅ લઈએ તો 2 વડે બધી સંખ્યાઓ ભાગી શકીએ તો 2 વડે ભાગીએ તો 24 દુ 48 36 દુ 72 અને 54 દુ 108 થશે હજી બે 24 36 અને 54 બેકી સંખ્યા છે એટલે 2 વડે ભાગીએ 12 દુ 24 18 દુ 36 અને 27 દુ 54 બરોબર તો 12 અને 18 એ બંને બેકી સંખ્યા એકી સંખ્યા એટલે ન ભાગી શકીએ 2 વડે બાકીની બંને છે 2 વડે ભાગી શકીએ તો ભાગીએ તો 6 દુ 12 9 દુ 18 27 ત્યારે એમનમ તો હવે જોઈએ હજી 2 વડે તો કે 6 ને ભાગી શકીએ 2 વડે ભાગીએ તો કહેવાય 3 દુ 6 9 ત્યારે એમનમ 27 એમનમ હવે 3 વડે ભાગીએ તો બધી સંખ્યા છે 3 વડે ભાગી શકશું કે 3 ભાગ્યા 3 કરીએ તો 1 3 9 ભાગ્યા 3 તો કેટલા આવશે 3 27 ભાગ્યા 3 કરીએ તો 9
हजी त्रण वडे भागीए आ एकड़ो एम नम त्रण भाग्या त्रण एटले एक नौ भाग्या त्रण एटले केटला आवशे त्रण त्रण तेरी नौ थी जशे त्यार पछी त्रण वडे भागीए त्यारे आ एक त्रण भाग्या त्रण एटले एक जो बधा एकड़ो आवी गया हवे आनो आपणे लसा मळी शके तो तेथी आपणे लखी शकीए के अड़तालीस बोतेर अने एक सौ आठ नो लसाअ केटलो मळे छे ते जोईए तो के एक बे त्रण अने चार चार वखत बगड़ो तो बे गुणिया बे गुणिया बे गुणिया बे एक बे ने त्रण त्रण वखत बगड़ो छे त्रण गुणिया त्रण गुणिया त्रण तो हवे आ बधानो गुणाकार करिए तो बे दू चार चार दू आठ आठ दू सोल तो बगड़ानो गुणाकार केटलो मिल्यो छे आपणने सोल त्रण गुणिया त्रण गुणिया त्रण त्रण तेरी नौ नौ तेरी केटला थशे सत्यावीस तगड़ानो बधा तगड़ानो गुणाकार सत्यावीस बन्नेनो गुणाकार करिए सोल गुणिया सत्यावीस करिए एटले आपणने केटला मळशे चार सौ ने बत्रीस तो आपणने लसा शू मिल्यो छे चार सौ ने बत्रीस आ जे आपणने मिल्यो छे सेकंड नी अंदर मिल्यो छे केमां सेकंड में जवाब मिल्यो छे आने मिनिट में फेरवो पड़े तो अहीं तमे जोई शको छो के अड़तालीस सेकंड सात सौ बत्रीस सेकंड बोतेर सेकंड एक सौ आठ सेकंड बराबर छे आ जे जवाब आपणने चार सौ बत्रीस मिल्यो लसा लीधो ते आपणने सेकंड नी अंदर मिल्यो छे बराबर ई आपणे मिनिट नी अंदर फेरवीए અહીંયા આપણને જવાબ છે સાત વાગ્યા સાત ક્યારે વાગ્યા હોય તો એ કલાકમાં શબ્દ આવે વાગ્ય એવો શબ્દ એમ બોલ્યા હોય સાત વાગ્યા એ કલાક છે બરોબર છે અહીંયા સેકન્ડની અંદર આપેલું તેથી આને આપણે સેકન્ડમાંથી મિનિટમાં ફેરવવું પડે તો સાઠ વડે ભાગવું પડે ચારસો બત્રીસ ભાગ્યા સાઠ કરીએ એટલે શું મળી જાય આપણને મિનિટ મળશે શું મળશે મિનિટ હવે આ બંનેનો ભાગાકાર કરીએ તો ચારસો બત્રીસ ભાગ્યા સાઠ તો અહીંયા દોસ્તો થોડીક વાર શૂન્યને ભૂલી જાવ તો છ નો ઘડિયો બોલો જે આ સંખ્યા આવે તો છ સત્તા છ સત્તા શું થઈ જાય બેતાલીસ બેતાલીસ મૂકો પાછળ એક શૂન્ય લગાડવું પડશે કેમ કે અહીંયા એક શૂન્ય છે એટલા માટે હવે બાદબાકી કરો તો બે માંથી ઝીરો જાય તો બે ત્રણ માંથી બે જાય તો એક અને ચાર માંથી ચાર ગયા તો ઝીરો તો અહીંયા જે આવ્યું છે મિનિટ આવ્યું શું આવ્યું મિનિટ અને અહીંયા નીચે જે વધે છે એ સેકન્ડ છે શું કામ કેમ કે આ સેકન્ડમાં છે એટલા માટે તો સાત મિનિટ અને બાર સેકન્ડ પછી ફરીથી ત્રણેય લાઇટ છે સાત મિનિટ અને બાર સેકન્ડ આ આપણો ફાઇનલ આન્સર થશે ઓકે સાત મિનિટ અને બાર સેકન્ડ પછી ત્રણેય લાઇટ છે તે આપણને જોવા મળશે તો સાત વાગ્યામાં આને ઉમેરો કરી દઈએ તો કેટલા વાગે મળે તો કે સાત કલાક સાત મિનિટ અને બાર સેકન્ડે આપણને ત્રણેય લાઇટ છે એ ફરીથી એક સાથે બદલાય તેવું જાણવા મળે ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત ત્રણ ટેન્કરોમાં અનુક્રમે ચારસો ત્રણ લીટર ચારસો ચોત્રીસ લીટર અને ચારસો પાસઠ લીટર ડીઝલ છે આ સાધનની મહત્તમ મહત્તમ શબ્દ આવ્યો તો અહીંયા શું ગોતવાનું થશે ગુસા અ મહત્તમ ધારણ શક્તિ એટલે કે એની અંદર એ જે કાંઈ વસ્તુ છે એની અંદર કેટલા લીટર ભરી શકાય છે એક સરખું શોધો કે જે આ ત્રણેય ટેન્કરોના ડીઝલને પૂરેપૂરું ગુણાંકમાં માપી શકાય તો અહીંયા આપણે ગુસા મેળવવાનો છે તો બધી અલગ અલગ પ્રશ્ન નંબર સાત ગુસા મેળવીએ તો કે ચારસો ને ત્રણ આ સંખ્યાને બે વડે ન ભાગી શકાય ત્રણ વડે ન ભાગી શકાય ઓકે તો આ જે છે અવિભાજ્ય સંખ્યા લાગે છે કેવી છે ચારસો ત્રણ છે એ અવિભાજ્ય સંખ્યા છે તો અગિયાર વડે ભાગીએ તો પણ ન હાલે પણ તેર વડે ભાગાકાર કરીશું એનું તો કેટલો જવાબ આવશે એકત્રીસ એકત્રીસ ગુણ્યા તેર કરીએ એટલે ચારસો ને ત્રણ મળશે અને એકત્રીસ છે તે અવિભાજ્ય સંખ્યા છે એટલે કે એકત્રીસ ભાગી એકત્રીસ કરીએ તો આપણને એક મળે ત્યાર પછી બીજી સંખ્યા કઈ હતી તો કે ચારસો ને ચોત્રીસ ચારસો ચોત્રીસ છે એ બીજી સંખ્યા છે તો આ બેકી સંખ્યા છે આનો બે વડે ભાગાકાર કરીએ બે વડે ભાગાકાર કરીએ તો કેટલો આવશે બસો ને સત્તર
217 આવશે, 217 છે એ 7 વડે આપણે ભાગાકાર કરીએ તો કેટલો જવાબ આવશે? 31, અને 31 છે એ અવિભાજ્ય સંખ્યા છે તેથી 31 ભાગે 31 કરીએ તો 1 મળે આપણને। ત્યાર પછી ત્રીજી સંખ્યા છે 465, 465 જે છે એનો 2 વડે ન ભાગીશું કેમ કે એકમનો અંક 5 છે। સરવાળો કરીએ 6 ને 4 10, એમાં 5 ઉમેર્યો તો 15, તો 15 થી 3 વડે ભાગી શકાય તો તેથી 3 વડે ભાગીએ તો કેટલો જવાબ આવશે? 155, 155 છે। તો સરવાળો કરીએ તો 5 ને 5 10 વત્તા 1 તો 11 મળ્યો, 11 થી 3 વડે ન ભાગી શકાય તો એના પછીની અવિભાજ્ય સંખ્યા કઈ મળે? તો કે 5, એકમનો અંક અહીંયા 5 છે તો આપણે 5 વડે ભાગી શકીએ તો 5 વડે ભાગીએ તો 135 થાય ને 31 છે અવિભાજ્ય સંખ્યા તેથી 31 વડે ભાગીએ તો 1 આવી ગયો તો તેથી 403 ના અવિભાજ્ય અવયવ કેટલા મળે છે? 13 ગુણ્યા 31। ત્યાર પછી 434 ના અવિભાજ્ય અવયવ 2 ગુણ્યા 7 ગુણ્યા 31 અને 465 ના અવિભાજ્ય અવયવ કયા કયા છે? 3 ગુણ્યા 5 ગુણ્યા 31। હવે આનો આપણે ગુસાઅ લેવાનું છે, શું લેવાનું છે? ગુસાઅ લેવાનો છે તો તેથી 403, 434 અને 465 નો ગુસાઅ આપણે કઈ રીતે લઈએ છીએ કે આપેલા અવયવમાંથી સામાન્ય અવયવ પહેલા લઈ લેવાનો અને સામાન્ય અવયવની અંદર સૌથી મોટો આંકડો જે આપણને જોવા મળે તે આપણો ગુસાઅ થશે। તો જોઈએ કે અહીંયા કઈ સંખ્યા એવી છે કે જે બધી રિપીટ થાય છે, તો કે પહેલામાં 31, બીજામાં પણ 31 અને ત્રીજામાં પણ 31, એ સિવાય એ કોઈ સંખ્યા રિપીટ થતી નથી, બરોબર છે, સામાન્ય નીકળતી નથી। તેથી આપણે ડાયરેક્ટ કહી શકીએ કે ભાઈ આપેલી ત્રણેય જે સંખ્યા 403, 434 અને 465 નો ગુસાઅ 31 છે। તો ત્રણેય ટેન્કરની અંદર મહત્તમ ધારણ શક્તિ કેટલી હશે? 31 લીટરની હશે તો તેથી આપણે લખી શકીએ કે સાધનની મહત્તમ ધારણ શક્તિ કેટલી હશે? 31 લીટર છે। ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, કે પ્રશ્ન નંબર 8 ની અંદર શું દર્શાવે છે કે એવી સૌથી નાની સંખ્યા શોધો કે જેને 6, 15 અને 18 થી ભાગવાથી દરેક સ્થિતિમાં 5 શેષ રહે। તો અહીંયા 5 શેષ વધે એવું કીધું છે તો આની અંદર આપણને શું લેવું પડે? લસાઅ લેવો પડે તો લસાઅ લઈએ તો પ્રશ્ન નંબર આઠ એનો લસાઅ આપણે લઈએ તો કઈ કઈ સંખ્યા આપેલી છે? તો કે 6, 15 અને 18। લસાઅ લઈએ તો 2 વડે ભાગી શકીએ છીએ, 6 અને 18 ને ભાગી શકીએ તો ભાગો 3 2 6 15 m9 અને 9। હવે એ કોઈ 2 વડે ન ભાગી શકીએ, 3 વડે ભાગીએ, 3 ભાગ્યા 3 એટલે 1, 5 3 15, 3 3 9। હવે 3 વડે ભાગીએ 1, 5 m9 અને 3 વડે ભાગાકાર કર્યો છે એટલે 1, હવે 5 વડે ભાગી નાખીએ તો 1 1 અને 1 તો આપણને લસાઅ શું મળે છે? તો કે 6, 15 અને 18 નો લસાઅ 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5, 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણાકાર કરીએ તો કેટલો મળશે? 5 3 15 15 3 કેટલા થશે? 15 3 45, ને 45 2 કેટલા થશે?
नेव। हवे नेव आपणो लसा मळ्यो छे तो आपणे एवी कई संख्या बराबर छे एवी कई संख्या छे के आपणने भागता शेष मळे छे तो आपणे लखी शकीए के लसाअ लसाअ वत्ता शेष बराबर शेष के लिए आम मलती है रकम में आपने कीधु दरेक स्थिति में पांच शेष रहे छे। तो आप शेष उमेरवी पड़े तो लसा अपने के मिलो नेव वत्ता शेष के आपेली है पांच तो पंचाणु नेव वत्ता पांच करिए तो पंचाणु तो अठार पंदर छ वड़े भागवामा आवे आ संख्या ने पंचाणु ने तो शेष के पांच वधे छे। तो आप अही लखी सकी के छ पंदर अने अठार वड़े पंचाणु ने भागता शेष पांच मळे। थैंक यू विद्यार्थी मित्रों।